नमस्कार, स्वागत छे मंतव्य न्यूज में। आपनी साथे हूं छु दीपिका। समाचार की शुरुआत में हाल महत्वपूर्ण समाचार प्राप्त थई रह्या छे। तो अमदावाद ना वातावरण में अचानक पलटो आव्यो छे। अमदावाद में धोधमार वरसाद खाबक्यो। विविध विस्तार में हाल छूटो छवायो वरसाद वरसी रह्यो छे। शहेरना अनेक विस्तारों में कमोसमी वरसादनुं आगमन थई चूक्युं छे। अचानक ज वातावरणमां पलटो आव्यो। वेजलपुर, पालड़ी, वासना, जुहापुरमां वरसाद वरसी रह्यो छे। युनिवर्सिटी, मेमनगर विस्तारमां हाल वरसादनुं आगमन थई चूक्युं छे। रोड रस्ता पर पाणी पाणीना दृश्यो जे छे ते सामे आव्या छे। अमदावादना वातावरणमां अचानक ज पलटो। तो असह्य गरमी बाद वातावरण में पलटो आव्यो छे अने अमदावाद में धोधमार वरसादनी शुरुआत थई चूकी छे। शहेरना अनेक विस्तारों में कमोसमी वरसाद वरसी रह्यो छे। वेजलपुर, पालड़ी, वासना, जुहापुर में हाल वरसाद वरसी रह्यो छे। तो आ तरफ युनिवर्सिटी, मेमनगर विस्तार में पण वरसादनुं आगमन थई चूक्युं छे। कमोसमी वरसाद हाल अमदावादना अनेक विस्तारों में वरसी रह्यो छे। बपोर बाद असह्य गरमी बाद हवे सांज पड़ता ज अमदावादमां वातावरणमां अचानक पलटो आव्यो छे अने अनेक विस्तारोमां हाल कमोसमी वरसाद खाबक्यो छे। मेमनगर, युनिवर्सिटी सहितना विस्तारोमां वरसादनुं आगमन थई चूक्युं छे। तो वेजलपुर, पालड़ी, वासना, जुहापुरमां पण वरसाद वरसी रह्यो छे। तो वरसादना कारणे वातावरणमां ठंडक प्रसरी गई छे। रोड रस्ता पर हाल पाणी पाणीना दृश्यो जे छे ते सामे आव्या छे। अचानक ज वातावरण में अमदावाद में पलटो आव्यो छे अने धोधमार वरसाद खाबकी रह्यो छे। तो अनेक विस्तारों में छूटो छवायो वरसाद वरसी रह्यो छे। आ साथे ज वातावरण में पलटो आवता हाल वातावरण में ठंडक पण प्रसरी गई छे। वेजलपुर, पालड़ी में वरसादनुं आगमन थई चूक्युं छे। तो युनिवर्सिटी अने मेमनगर विस्तार में पण वरसादी माहौल जे छे ते जोवा मळी रह्यो छे। वरसादना कारणे जगतनो तात पण चिंतामां जोवा मळी रह्यो छे। कमोसमी वरसाद हाल सर्वत्र वरसी रह्यो छे। हवामान विभाग द्वारा जे आगाही करवामां आवी हती तेने लईने वरसादनुं आगमन थई चूक्युं छे। धोधमार वरसाद अमदावादमां वरसी रह्यो छे। शहેરના અનેક વિસ્તારોમાં હાલ કમોસમી વરસાદનું આગમન થઈ ચૂક્યું છે। તો વાસના, જુવાપુર, પાલડી, વેજલપુરમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે। તો આ તરફ યુનિવર્સિટી, મેમનગર વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે। વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે। તો સવારે ઠંડી, બપોર બાદ અસહ્ય ગરમી અને હવે સાંજ પડતા પડતા વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। तो अमदावादना वातावरणमां अचानक पलटो जोवा मळी रह्यो छे। हवे अनेक विस्तारोमां वरसादनुं आगमन थई चूक्युं छे। सवारे ठंडी, बपोरे गरमी अने सांज पड़ता पड़ता वरसादनुं आगमन अमदावादना अनेक विस्तारोमां जोवा मळी रह्यो छे। वधु विगत साथे संवाददाता મેહુલ જોડાઈ ગયા છે। મેહુલ, અમદાવાદના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે, અનેક વિસ્તારમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે। દીપિકા, ખબર જ નથી પડતી કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે કે ચોમાસું, કારણ કે હું આપને મારી પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ કે જેની અંદર જે વરસાદ, જે ધોધમાર વરસાદ આવ્યો છે અને આ વરસાદના લીધે જે રોડ રસ્તા છે તે પલળી ચૂક્યા છે। જે પ્રમાણે ચોમાસાની અંદર જે ધોધમાર વરસાદ પડતો હોય છે તેવો જ વરસાદ અત્યારે પણ અમદાવાદના તમામ વિસ્તારોની અંદર પડ્યો છે કે જે શરૂઆત કરવામાં આવ્યો છે। જુહાપુરા હોય, પાલડી હોય, વાસણા હોય, તેમજ મેમનગર યુનિવર્સિટી, આ તમામ જે વિસ્તારો છે એની ધોધમાર વરસાદ પડ્યો છે। તો પૂર્વ વિસ્તારના પણ નારોલથી લઈને નરોડા, જશોદાનગર, ઈશનપુર, વટવા, આ તમામ વિસ્તારોની અંદર પણ જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 3 દિવસ સુધી જે વરસાદ જે છે તે રહેવાનો છે। તો તેના ભાગરૂપે જે અચાનક જ મોડી સાંજે આ જે વાતાવરણનો પલટો આવ્યો છે અને આ વાતાવરણના પલટાની સાથે જ જે ધોધમાર વરસાદ અને સાથે વીજળીના ચમત્કારની સાથે જ આ વરસાદ છે તે વરસી રહ્યો છે। આ વરસાદ જે છે હાલાકીનો વરસાદ છે, કારણ કે જે પ્રમાણે કમોસમી વરસાદ વરસે છે તેના લીધે લોકોને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે। સાથે જ જે લોકો જે છે, જે વરસાદી જે પાણી છે તેના જે મચ્છરોનો પણ ઉપદ્રવ વધશે અને સાથે જ પાણીજન્ય રોગચાળો પણ વધવાનો છે
तो डॉक्टरो पण सलाह आपे छे के तकेदारी खूब जरूरी छे। साथे जे कमोसमी वरसाद राज्यना जे उनाळु पाक जे छे ते ने पण बगाड़ी रह्यो छे। एटले के एक प्रकारे ज्यारे आ वरसादी कमोसमी झापटा जे आवी रह्या छे तेने लईने घणी बधी समस्याओनो सामनो जे लोको छे ते करी रह्या छे। त्यारे आ वरसाद जे छे हजु पण आगामी बे दिवस वरसे ते पूरेपूरी शक्यता अने आगाही छे ते हवामान विभाग द्वारा करवामां आवी छे। जी जी आभार मेहुल जोड़ावा बदल। तो अमदावादना अनेक विस्तारों में हाल वरसादनुं आगमन थई चूक्युं छे। हवामान विभाग द्वारा हजु पण बे दिवस कमोसमी वरसादनी आगाही करवामां आवी छे। अमदावादमां सांज पड़ता ज वातावरणमां अचानक पलटो जोवा मळी रह्यो छे अने अनेक विस्तारमां कमोसमी वरसादनी शरूआत थई चूकी छे। रोड रस्ता पर हाल पाणी पाणीना दृश्यो जे छे ते जोवा मळी रह्या छे। वेजलपुर पालडी वासना यूनिवर्सिटी मेमनगर सहित विस्तारों में वरसाद की शुरुआत थी चुकी छे। अमरेली राजूला शहर राममय बन्यू हतो। विश्व हिंदू परिषद द्वारा राजूला राजमार्गो पर रामनवमी ने पगले शोभायात्रा आयोजन कर શહેરના મુખ્ય માર્ગ ઉપર ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળતા હજારો લોકો જોડાયા હતા। રાજુલા શહેરમાં જય જય શ્રી રામના નારા લાગ્યા હતા। તો આ તરફ રાજકોટમાં આજે શ્રી રામનવમી મહાપર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી। રાજકોટમાં रामनवमी शोभायात्रा भव्य आयोजन कर वीएचपी द्वारा भव्य शोभायात्रा आयोजन करायु जेमा मोटी संख्या में लोग जोड़ाया था। વાત કરીએ ભાવનગરની ભાવનગરના વલ્લભીપુરના મેવાસા ગામે ટ્રક પલટી ખાઈ જતા 8 લોકોના મોત થયા હતા। હજુ પણ આ અકસ્માતમાં મૃત્યુઆંક વધવાની શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે। 12થી વધુ લોકો અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયા હતા। જુવારના પૂડાઓ ભરેલો ટ્રક પલટી જતા અનેક લોકો દબાયા હતા। વિમલ બિશ્નોઈ લાંચ અને આપઘાત મામલામાં મોટી માહિતી સામે આવી છે। બિશ્નોઈની ડાયરીમાં સિક્રેટ કોડવર્ડ અને મોબાઈલ નંબર મળ્યા। બિશ્નોઈની કોલ ડિટેલમાં પણ અનેક નામો ખુલે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે। બિશ્નોઈના બે વહીવટદારો પણ હોવાનું તપાસમાં સામે આવ્યું છે। બગસરા તાલુકો ચર્ચામાં મોખરે રહેતો આવ્યો છે। અહીં એક આદમખોર દીપડાની કોહરામ મચાવ્યો હતો જેને વન વિભાગે ઠાર કર્યો હતો। આ વાતને થોડા વર્ષ વીત્યા છે। ત્યાં બગસરાના સમઢિયાણા ગામે શ્વાનોની શિકારી ગેંગ તૈયાર થઈ ગઈ છે જેણે 5 થી 6 બાળકોને નિશાન બનાવી જીવલેણ હુમલાઓ કર્યા છે અને ગામમાં આ શ્વાનનો લઈને પણ ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે। શ્વાનોના આતંકથી ગ્રામજનોમાં ભય। શ્વાનોએ 5 થી 6 બાળકોને બનાવ્યા નિશાન। 8 થી 10 શ્વાનોની ગેંગ બની શિકારી। આ ગામ છે બગસરાથી 7 કિલોમીટરના અંતરે આવેલ સમઢિયાણા ગામ। અહીંના લોકો પોતાના ખેતરોમાં મહેનત મજદૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે ત્યારે આ ગામની અંદર છેલ્લા 15 દિવસથી શ્વાનોનો આતંક વધી ગયો છે। અવારનવાર નાના બાળકોને પકડીને પીંખી નાખે છે। અહીંથી બગસરા અમરેલી અને ત્યાંથી રાજકોટ સારવાર અર્થે ખસેડવા પડે છે। અમુક ખેત મજૂરોના બાળકો હોવાથી તેમની પાસે સારવાર માટેની પૂરતા રૂપિયા પણ હોતા નથી અને હેરાન થઈ જાય છે જેના કારણે ખેત મજૂરો ખેતરોમાં રહેવા તૈયાર નથી। અહીં સિંહો અને દીપડાનો ભય નથી લાગતો એટલો શ્વાનનો ભય લાગે છે। લોકો બાળકોને રેઢા મૂકવા માટે પણ ડરી રહ્યા છે। માટાને શ્વાનનો એટલો બધો ત્રાસ છે કે મજૂરોના છોકરાને તરત ઉપાડી લેશે શેઠા એટલે શેઠે નીંદતા હોય ઉપલે શેઠે છોકરા હોય તોય ઉપાડી લેશે અને મારા ભાગ્યના છોકરાને કાલે એટલો સુથી નાખ્યો છે તે અમરેલી થી રાજકોટ દાખલ કરવો પડ્યો છે
મજૂરે અમારા બધા વીઈ ગયા છે, હવે અમે નોધારા થઈ ગયા છે અને ગામના છોકરા નિશાળ ભણવા જાય, સ્કૂલે જવામાં ડર લાગે છે અને કૂતરાઓનો આતંક છે, બહાર નીકળવું હોય તોય પણ ડર લાગે છે બધાને. આજે જે સવારે છોકરાઓને માર્યો હતો, સૂચી નાખ્યો હતો, ત્યારે આ ગામની અંદર શ્વાનો ખેત મજૂરોમાં બાળકોને ઉપાડીને પીંખી નાખે છે. બાળકો બગસરા, અમરેલી, રાજકોટ સારવાર અર્થે દાખલ છે. શ્વાનોના ડરથી ખેત મજૂરો પણ બધા ચાલ્યા ગયા છે. ગામના બાળકો શાળાએ અભ્યાસ માટે જાય ત્યારે તેમને પણ શ્વાનો પકડે છે અને બચકાઓ ભરે છે. આજ એક બાળકીને શ્વાનોએ પકડી બચકા ભર્યા, એમને પણ રાજકોટ દાખલ કરી છે. ગામની અંદર લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા હોવાનું સ્થાનિકો અને આગેવાનો જણાવી રહ્યા છે. સરપંચ તરીકેની ફરજ બજાવું છું. સમઢિયાળાની અંદર આજે છેલ્લા 15 દિવસથી કૂતરાઓનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે અવારનવાર છોકરાઓને પકડી અને સૂતી નાખે છે ને હર માંથી બગસરા, બગસરાથી અમરેલી, અમરેલીથી રાજકોટ મજૂરોના છોકરાઓ દાખલ કરવા પડે એની પરિસ્થિતિ નબળી હોય, જેના કારણે મજૂરો ખેતરમાં રહેવાય ત્યાં જ નથી કે આ કરતા તો સિંહ કે દીપડા છે આટા મારે છે એની એમને પણ બીક નથી લાગતી. એટલી બધી આજ છેલ્લા 15 દિવસ છે ગામની અંદર એટલો બધો માહોલ સવાઈ ગયો છે કે ભાઈનો. સમઢિયાળા ગામની અંદર કૂતરાનો બહુ આતંક છે. પહેલા વાસરું મારતા નાના નાના અને હવે 8-10 દિવસ ત્યાં માણસની માથે, બાળકો માથે હુમલા કરે છે. ભણવા જવા માટે અથવા મજૂરના બાળકોને સેફટીમાં કઈ રીતે રહેવું, તંત્ર આની સામે કોઈ પગલા નથી. શ્વાનોની શિકારી ગેંગ નાના બાળકો ઉપર જીવલેણ હુમલાઓ કરી રહી છે. ગામના આગેવાનો દ્વારા પોલીસ, મામલતદાર, વન વિભાગને હાલ કરવા રજૂઆત કરાઈ છે, પરંતુ અધિકારીઓ દ્વારા હાથ અદર કરી દેતા ગ્રામજનોમાં ભય ફેલાઈ ગયો છે. ત્યારે આ ગામને ભયમુક્ત કરવા તંત્ર શું પગલા લેશે કે ગ્રામજનો ભયના ઓથાર હેઠળ બાળકોને શાળાએ મોકલવા પડશે પણ સમય બતાવશે. બ્યુરો રિપોર્ટ, પરેશ પરમાર, મંતવ્ય ન્યૂઝ, અમરેલી. તો આ તરફ જૂનાગઢના કેશોદ પીપળી ગામમાં ચોંકાવનારો અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો. કેશોદના પીપળી ગામે 13 વર્ષની કિશોરીની બલિ ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મળતી માહિતી પ્રમાણે ગામમાં રહેતા પ્રફુભાઈ ગજેરા અને તેમની પત્ની છેલ્લા 7 વર્ષથી જુદા રહે છે, પરંતુ ગામમાં હવનનું આયોજન કરાયું હોવાથી તેમણે ગામમાં હવનમાં હાજર થવા પોતાની પત્ની અને 13 વર્ષની દીકરીને બોલાવી હતી અને ત્યાર પછી તેની પર સાયો હોવાનું કહીને તેને બલિ ચડાવવાનો પ્રયાસ કર્યો હતો અને આગ લગાડ ચલાવવાનું કહેવામાં આવ્યું. જો કે આ ઘટનામાં માતા વચ્ચે પડતા માતા પુત્રી બંને પર હુમલાઓ કરવામાં આવ્યા. ઘટનાને પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મારી ફેમિલી લોકો, મારા પરિવાર, મારા કુટુંબજનોએ છે ને મને આગ ઉપર ચલાવી ધૂણાવી અને 2 દિવસ જમવા નહોતું આપ્યું. તે લોકોએ છે ને મને બહુ જ હેરાન કરી છે, મેન્ટલી હરેસમેન્ટ જેવી રીતના મારી છે ને બહુ જ હાલત અત્યારે ખરાબ છે. અત્યારે હું છે ને જૂનાગઢ સરકારી સિવિલ હોસ્પિટલમાં દાખલ છું. અહીંયા મારે એક આગલા ઘરની છોકરી હું ઘેરી લઈને સાસરે ગઈ હતી, બરોબર. એને ત્યાં કાંઈ નહોતું નડતું. પછી મારે 3 છોકરીઓ એની થઈ. પછી હું 7 વર્ષથી હમણાં રિસામણે છું મારા બાની ઘરે. પછી અટાણે છોકરીને એમ થયું કે એના પપ્પા અરે વાતચીત કરે, બોલે ચાલે. પછી કે એક છોકરીને પહેલાં લઈ ગયા કે સમાધાન મમ્મી પપ્પાને થઈ જાય તો આપણે સારું એમ ભેરા રહીએ એમ. એટલે અમે લોકો પાડોદર હવન કરવા ગયા. ત્યાંથી અમે કાદે ગયા અમારી માતાજીને. અમારે ખોડિયાલમાંનું હવન હતું. હા, એટલે અમે હવન કરવા અહીંયા ગયા તો ત્યાં 2 દી થયા છોકરીને ધૂણાવે છે. રાતે ડાકલા હતા. પછી સવારમાં છોકરીને પાસી તમે જોવો તો ચાલુ કર્યું 9 વાગ્યાનું. તે 3:30 વાગે તો કે તને માતાજી નથી આવતા, તને તો મેલી વિદ્યા છે, તને આમ કરવું નહીં કે સતી નહીં કે પરીક્ષા દે દેવતા માન. તમે જો મારી છોકરીને આડા જાડ દીધા ને બહુ હેરાન કર્યા. હું આડે ફરવા ગઈ ને તો તારી છોકરીને બોલી દઈ દેવી એમ કરી મને મારી બીજી છોકરીને. તો રાજકોટ કેશોદમાં અંધશ્રદ્ધા બાબલે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે આ કિસ્સામાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે, દોષિતો સામે કાર્યવાહી થવી જોઈએ. જે કાંઈ ઘટનાઓ ભૂતકાળમાં બની છે, અત્યારની ઘટનાની જે કાંઈ વાત છે
સંપૂર્ણ તપાસના આદેશ આપેલા છે અને જે કંઈ ઘટના સામે આવશે, જે કંઈ રિપોર્ટ સામે આવશે એની સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જે કોઈ ગુનેગારો હશે એ ગુનેગારોને કડકમાં કડક સજા થાય એના માટે થઈને રાજ્ય સરકાર સતત ને સતત કાર્યશીલ છે. તો જૂનાગઢમાં આવેલા સોદરડા જીઆઈડીસીમાં કામ કરતા મજૂરનું કીર્તિ મિલમાં મોત થયું છે. સગીર મિલમાં મજૂરી કામ કરતો હતો, આ દરમિયાન તેના પર કન્ટેનર પડી જતા સગીરનું મોત થયું હતું. સગીરને પતરા તોડી કન્ટેનરમાંથી બહાર કાઢવામાં આવ્યો. જોકે સારવાર માટે સગીરને હોસ્પિટલ લઈ જતા હાજર તબીબે સગીરને મૃત જાહેર કર્યો. મળતી માહિતી પ્રમાણે સગીરના પરિવારજનો પણ તે જ મિલમાં કામ કરે છે. મસ્તી કરતા હતા ને તે ઉપર ટાંકા ઉપર દોડીને ચડી ગયા કે મને કોઈ પકડે નહીં, કે તીસે ને માંડવી નો ટાંકો આખો ભરેલો હતો શિકાર, એમાં પગ ખાલી મૂકવા ગયો ને તો પગ લહેરી ગયો. તો આ તરફ સુરતના પાંડેસરા વિસ્તારમાં પૈસાની લેતી દેતી જીવલેણ બની હોવાની ઘટના સામે આવી. રૂપિયાની નાની મોટી લેવડ દેવડમાં બે યુવક પર ચાર જેટલા ઇસમોએ લાકડાના ફટકાથી માર માર માર્યો, જેમાં એક યુવકને માથાના ભાગમાં ગંભીર ઇજા પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જેને લઈને પાંડેસરા પોલીસે આ અંગે ચાર ઇસમો સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બિંડોલી બ્રિજ નીચે એક નાસ્તાની લારી પર સામાન્ય બોલાચાલ થયેલ, ઝઘડામાં કન્વર્ટ થયેલ અને આરોપી વિભૂતિ શાહ નામના માણસે વિનોદકુમાર નાને ફટકો મારતા મોડી રાત્રે તેનું મરણ ગયેલ હતું. જેને જાણ થતાં પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ વધુ હાથ ધરી છે, જેમાં વિભૂતિ શાહ સાથે બીજા પણ ચાર આરોપી વિશ્વનાથ, ભૂપેન્દ્ર અને બિપિનના નામ ખુલેલા છે. મૂળ મર્ડર કરવાનો હેતુ માત્ર ને માત્ર પૈસાની નાની મોટી લેવડ દેવડ હતી, જેમાં ચાની નાસ્તાની લારી પર પૈસાની ઉઘરાણી કરતા વિનોદે મોડી રાત્રે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રાજકોટમાં પોલીસ તોડકાંડ મામલે રાજકોટ દક્ષિણના ધારાસભ્ય રમેશ ચિલાણાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે અમે પ્રજાના પ્રશ્નોને સરકાર સમક્ષ મૂકીશું અને અમારાથી જે કંઈ થશે તે કરીશું. અમારે અત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું, અમે ગાંધીનગર હતા, આજે જ આવ્યા જાય એટલે તોડકાંડની યોગ્ય તપાસ કરી પ્રજાનું જે કઈ પ્રશ્ન હોય સરકાર સમક્ષ મૂકવાની અમારી ધારાસભ્ય તરીકે ફરજ છે અને અમે પૂરેપૂરી નિભાવશું. રાજકોટ પોલીસ વધુ એક વખત વિવાદમાં આવી છે. અગાઉ થયેલા રાજકોટ પોલીસના તોડકાંડમાં અનેક પોલીસની નોકરીઓ ખતરાઓમાં આવી હતી, ત્યારે રાજકોટ શહેર પોલીસના કુવાડવા પોલીસ સ્ટેશનમાં વધુ એક તોડકાંડ થયો હોવાનું સામે આવ્યું છે. અમારે અત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું, અમે ગાંધીનગર હતા, આજે જ આવ્યા જાય એટલે તોડકાંડની યોગ્ય તપાસ કરી અને એની ઉપર ચોક્કસ અમે પગલાં લેવડાવીશું. ચોક્કસ ધ્યાન, પ્રજાનું જે કઈ પ્રશ્ન હોય સરકાર સમક્ષ મૂકવાની અમારી ધારાસભ્ય તરીકે ફરજ છે અને અમે પૂરેપૂરી નિભાવશું. સુરતમાં સેન્ટ્રલ જીએસટી વિભાગના અધિકારીએ 1500 રૂપિયાની લાંચ માંગી હોવા મામલે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા છટકું ગોઠવીને અધિકારીને રંગે હાથ પકડવામાં આવ્યો. વેપારીના જીએસટી રજીસ્ટ્રેશનને લઈને 1500 રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, તેથી આ વેપારી દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોને ફરિયાદ કરવામાં આવી. અધિકારીએ પહેલા 3000 રૂપિયા લાંચ માંગી હતી, ત્યારબાદ અંતે 1500 રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અધિકારીનું નામ રંજીત કુમાર શાહ છે. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા અધિકારીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સેન્ટ્રલ જીએસટીના સુપરિન્ટેન્ડન્ટ દરજ્જાના એક અધિકારી રંજીત શાહ નાઓ જીએસટી રજીસ્ટ્રેશનના અવેજ પેટે 3000 રૂપિયાની લાંચની માંગણી કરેલી, જે રકજકના અંતે ફરિયાદી સાથે 1500 રૂપિયાની લાંચની માંગણી સ્વીકારતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ફરિયાદી એમનો સંપર્ક કરતા જે તે સમયે ઓફિસે હાજર ન હતા, દિલ્હી દરવાજા ખાતે હાજર હતા, ત્યાં તેઓએ ફોન કરી દરવાજા ગયેલા
જ્યાં એમણે પૈસા સ્વીકારેલા અને પકડાયેલા. સુરતના ખટોદરા વિસ્તારમાં એક મહિના અગાઉ ખોડિયાર માતાના મંદિરમાં ચોરીની ઘટના ઘટી હતી, જેના આરોપીઓને પોલીસે આજે રામનવમીના દિવસે ઝડપી પાડ્યા. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવીને આરોપીઓને દબોચ્યા હતા. આરોપીઓ પકડાતા પોલીસે એક સાથે બે ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. એકાદ માસ અગાઉ ખટોદરા પોલીસ વિસ્તારમાં આઝાદનગરની પાછળ આવેલ ખોડિયાર માતાના મંદિરમાં ચોરી થયેલ હતી. ચોરી થતા ભક્તોએ રજૂઆત કરેલ તે અનુસંધાને ખટોદરા પોલીસમાં ગુનો દાખલ થયેલ હતો. જે ગુના આધારે ખટોદરા સર્વેલન્સે ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસનું કોમ્બિનેશન કરી ચોરી ઉકેલવાનો પ્રયત્ન કરેલ હતો. જે બાતમી હકીકત આધારે હકીકત મળેલ કે સદર ચોર લુણાવાડા જિલ્લાના છે અને વડોદરા ખાતે રહે છે. જેની સઘન તપાસ કરતા બે આરોપીઓને લાવી પૂછપરછ કરતા તેઓએ ખોડિયાર માતાના મંદિરમાં ચોરી કરેલાનું કબૂલેલ. સુરતના ચપરાભાઠામાં બાળકી અંગ્રેજીમાં વાત કરતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે. રત્નકલાકારની 3.5 વર્ષની દીકરી માત્ર અંગ્રેજીમાં બોલી રહી છે. પરિવારમાં એક પણ વ્યક્તિને અંગ્રેજી આવડતું નથી. જ્યારે બાળકી બોલતા શીખી ત્યારથી જ અંગ્રેજીમાં વાત કરે છે. આ જોઈ પરિવાર પણ નવાઈ પામી રહ્યો છે. બાળકીના પિતા જ્યારે તેની ભાષા નથી સમજતા ત્યારે બાળકી રડવા લાગે છે. આ બાળકીનું નામ શ્રીષા છે અને તેના પિતાએ ગુજરાતીનું ટ્યુશન બંધાવ્યું છે. હા, 100% એક ગોડ ગિફ્ટ જ કહેવાય મારા માટે કે મારી દીકરી સમજો ને કે 3.25 વર્ષ સમથિંગની છે અને હેવી ઇંગ્લિશ બોલે છે. ઇંગ્લિશ બોલે છે પણ આપણે જે ફોરેનરો બોલતા હોય ને એ ટાઈપનું ઇંગ્લિશ બોલે છે. એ વાતની ખુશી થાય છે. ના, મારા પરિવારમાં 100% ગુજરાતી જ બોલે છે બધા અને કોઈ એટલું એજ્યુકેટેડ છે નહીં કે જે ઇંગ્લિશ એટલું બોલી શકતા હોય. નહીં, ટ્યુશન તો ક્યાંય નથી લેવામાં આવ્યું. 2.5 વર્ષની થઈ ત્યારે નોર્મલ વર્ડ્સથી બોલતા ચાલુ થયું કે હાય, હેલો, બાય એવા. પછી ધીમે ધીમે અમને એમ હતું કે ભાઈ ધીમે ધીમે મોટી થશે એમ ગુજરાતી બોલવા માંડશે એમ, પણ એણે ગુજરાતી ન બોલ્યો અને એણે ઇંગ્લિશમાં જ બોલવાનું ચાલુ રાખ્યું. મારા હસબન્ડ છે, 8 ભણેલા છે, હું 12 ભણેલી છું. સુરેન્દ્રનગરના લીંબડી ખાતે એપીએમસી ખાતે રામનવમીના દિવસે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી. ચણાની ખરીદી શરૂ થતા મોટી સંખ્યામાં ખેડૂતો ચણા વેચવા માટે આવ્યા હતા. ચણાના સારા ભાવ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ હતી. લીંબડી, પાદરી, કટારીયા ગામોમાંથી ખેડૂતો એપીએમસી ખાતે ઉમટ્યા હતા. બોટાદમાં રામનવમી નિમિત્તે શ્રી કષ્ટ ભંજન દેવદાદાને દિવ્ય શણગાર કરવામાં આવ્યો. વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ એવા શતામૃત મહોત્સવ અંતર્ગત સાળંગપુર ધામ ખાતે ઉજવણી કરવામાં આવી. શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે બપોરે 12 કલાકે વિશેષ આરતી પૂજન કરાયું હતું. તો આ સાથે જ શ્રી ઘનશ્યામ જન્મોત્સવ નિમિત્તે રાત્રે 10:10 કલાકે આરતી કરવામાં આવશે. તો હરિભક્તો દ્વારા રાસ ગરબાની રમઝટ સાથે આનંદ ઉત્સવ મનાવવામાં આવશે, જેના દર્શન આરતીનો લાભ હજારો હરિભક્તો લઈ ધન્યતા અનુભવશે. તો સમાચારમાં હાલ બસ આટલું. સમાચારમાં આગળ જોઈશું સીધો સંવાદ સહયોગી ઝિંગલ સાથે.